વડતાલ આચાર્ય આહેન્દ્ર પ્રસાદ મહારાજની જે 75મી જન્મ જયંતિ નિમિત્તે 18 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી રાત્રિ સુધી એટલે કે 2 રાત્રિ અને 3 દિવસ પદયાત્રા કરી અમરેલીના સાવરકુંડલા સ્વામિનારાયણ મંદિરથી ગઢપુર સુધી હરિભક્તો જવા રવાના થયા છે. 21 તારીખે ભવ્ય શાકોત્સવની ઉજવણીમાં પણ જોડાશે, ત્યારે 75મી જન્મ જયંતિ એટલે કે 75 ગામના લોકો પદયાત્રામાં જોડાયા તેવી ઈચ્છા હતી, પરંતુ તે વધીને 150 ગામોના હરિભક્તો પોતાની ઈચ્છાથી સ્વયંભૂ આ યાત્રામાં જોડાયા છે. યાત્રામાં રાજુલાના કોવાયા તેમજ સાવરકુંડલા, મોટા ગોખરવાળા, ચરખડિયા, નાના ગોરખવાળા, દેવળિયા, અમરેલી વગેરે ગામોથી સેંકડોની સંખ્યામાં હરિભક્તો સ્વયંભૂ જોડાયા છે. પદયાત્રીઓ માટે જે રૂટ પર ઠેર ઠેર આઈસ્ક્રીમ, શરબત, ચા તેમજ ટાઈમસર જમવાની વ્યવસ્થા હરિભક્તો દ્વારા કરવામાં આવી છે. યાત્રાનું સફળ આયોજન ગઢડા ગોપીનાથજી મંદિરમાં રહી સેવા આપતા પાર્ષદ રમેશ ભગત અને સ્વામીની આગેવાનીમાં સમગ્ર પદયાત્રા થઈ રહી છે. યાત્રામાં 70 વર્ષથી લઈને 70 વર્ષના વૃદ્ધાઓ પણ જોડાયા છે. તેઓ જણાવી રહ્યા છે કે આ ભક્તિ પર્વ નિમિત્તે જે પદયાત્રા કરવાનો અમોને લાભ મળ્યો છે, ખૂબ મજા આવે છે. અમો ભજન કીર્તન કરતા કરતા ચાલીએ છીએ અને આનંદિત થઈએ છીએ અને ભક્તિમય વાતાવરણમાં અમો ગઢપુર પહોંચી ભવ્ય મહોત્સવના સાક્ષી બનીશું. આ આયોજન એવું છે કે અમારા ગુરુ એવા આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણે સ્થાપિત ગાદીના વિદ્યમાન આચાર્ય, એમના આજે 75 વર્ષ પૂર્ણ થાય છે એટલે ભક્તોએ મહારાજશ્રીની પાસે માંગણી કરી અમે શું કરીએ તમારા જન્મોત્સવ માટે, 75મા જન્મોત્સવ માટે. તો મહારાજશ્રીએ આજ્ઞા કરી કે તમે ભજન કરો. તો ભક્તોએ સંતોએ ભેગા થઈ અને લાલજી મહારાજની પાસે માંગણી કરી. લાલજી મહારાજે નામ આપ્યું ભક્તિ પર્વ તરીકે આપણે આ મહોત્સવ ઉજવવો છે અને સાવરકુંડલાથી ગઢપુર સુધીમાં 75 ગામના હરિભક્તો આવે. 75 વર્ષ છે એટલે 75 ગામના હરિભક્તો લાભ લે, એના બદલે 150 ગામના હરિભક્તો લાભ લેશે એવો ઉત્સાહ થયો છે. અને સાવરકુંડલાથી આજે પદયાત્રા સવારે નીકળી છે, આયોજન થયું છે, પ્રારંભ થયો છે, તો હરિભક્તો ખૂબ જોડાય છે. સાવરકુંડલાથી નીકળીને બપોરે જ્યારે ગોખરવાળા પહોંચ્યા તો ભક્તોમાં એટલો બધો ઉત્સાહ છે, ગામડે ગામડેથી ભક્તો ભળતા જાય છે. કોઈ શરબત લાવે છે, કોઈ આઈસ્ક્રીમ જમાડે છે, કોઈ ચા પાણી પાય છે, ભક્તોનું સન્માન ખૂબ થાય છે. અને આ મહોત્સવની અંદર પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય મહારાજની આજ્ઞાથી, લાલજી મહારાજથી, એમની પ્રેરણાથી સંતોમાં કોઠારી સ્વામી, ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામી, એસપી સ્વામી વગેરે સંતો, પાર્ષદમાં રમેશ ભગત આદિ ભક્તો આમાં જોડાયા છે. અને ગામડે ગામડેથી હરિભક્તો 5-5 કિલોમીટરે, 10-10 કિલોમીટરે ભક્તોનું સ્વાગત કરી રહ્યા છે. અનુલક્ષીને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ દેશાંતરથી હરિભક્તો આ યાત્રાના માધ્યમથી ગઢડા 21મી તારીખે વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધા ઉપસ્થિત રહેવાના છે. આજે દિવસ છે અને ગામડે ગામડેથી યાત્રાની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો જોડાઈ રહ્યા છે. આવતીકાલે સંપ્રદાયના ભાવિ આચાર્ય શ્રી વિરેન્દ્ર પ્રસાદજી મહારાજ પણ આ યાત્રાની અંદર જોડાયેલા હરિભક્તોને આશીર્વાદ દેવા માટે વધારવાના છે. સમગ્ર સત્સંગીઓમાં ખૂબ ઉત્સાહ અને આનંદનો અવસર છે. સમગ્ર દેશની અંદર જ્યારે ભક્તિમય વાતાવરણ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના મંદિરનું ચાલી રહ્યું છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર વિશેષ રૂપે આ ભક્તિ માર્ગના એક સ્વનિર્ભર પીછું ઉમેરાણું છે ને, જેની અંદર પદયાત્રીઓ ચાલીને ગોપીનાથજી મહારાજને રાજી કરવા માટે સરસ આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે અમારા ગામની અંદર ભક્તિ પર્વ યાત્રા ગઢપુરવાળા સ્વામીના નિશ્રાની અંદર આપણે ભાવિ આચાર્ય મહારાજના આયોજનની અંદર મોટા ગોખરવાળા યાત્રા પધારેલી. અમે હરિભક્તોએ, સમસ્ત ગ્રામજનોએ ઉમળકા બેર યાત્રાનું અમે સ્વાગત કરેલ. બપોરે ત્યાં ભોજન રાખેલું, આઈસ્ક્રીમનો પ્રોગ્રામ હતો અને અમારા ગામમાંથી 7-8 હરિભક્તો પણ આ યાત્રામાં જોડાણા છીએ.
અને ગઢડા જવાનો, અનેરો ગોપીનાથ મહારાજને મળવાનો ખૂબ જ અમારે ઉમંગ અને ઉત્સવ માટે જોડાવા માટે દરેક ધન્યતા અનુભવીએ છીએ. અને રસ્તાની અંદર અમે અત્યારે જે દેવળિયા ભગ્યા છીએ ત્યાં પણ બેસ ગામ જે વેઠ્યા છીએ તો પણ રસ્તામાં ઠેર ઠેર શરબત, આઈસ્ક્રીમ, ચા પાણી, દરેક પ્રકારે હરિભક્તો અમારું સ્વાગત કરે છે. અને સંતો સાથે ખૂબ જ અમે ભગવાનનું ભજન કીર્તન સાથે યાત્રામાં જોડાણા છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.